આજે આપણે જોવાના છે નોટપેડના મેનુ. બરાબર. હવે નોટપેડ પહેલાં તો શેના માટે યુઝ થાય છે તો કે જ્યારે પણ તમારે કોઈ ટાઈપિંગ કે એવું કંઈ શીખવું હોય તો તમે નોટપેડની મદદથી શીખી શકો. તમારે કોઈ પણ નોન ફોર્મેટિંગ ડોક્યુમેન્ટ બનાવવું છે તો તમે નોટપેડની મદદથી બનાવી શકશો. બરાબર. ચલો હવે સૌથી પહેલાં અહીંયા તમને જે આખી ઉપર પટ્ટી બતાવે છે જેમાં અનટાઇટલ લખેલું છે એ તમારું શું કહેવાશે તો કે ટાઇટલ બાર. પછી અહીંયા નીચે તમને જે લાઈન બતાવે છે આખી પટ્ટી તો એ તમારે શું કહેવાશે તો કે મેનુ બાર. હવે મેનુ છે તો એમાં તમને અલગ અલગ બધા ઓપ્શન્સ આપેલા છે. બરાબર, તમને દેખાતા હશે. હવે એમાં સૌથી પહેલાં ફાઇલની અંદર આપણે જોવાનું છે ન્યૂ. ન્યૂ એટલે શું તો કે તમારે કોઈ નવી ફાઇલ બનાવવી હોય તો એના માટે તમે ન્યૂ ઉપર ક્લિક કરશો એટલે તમારી નવી ફાઇલ બનીને આવી જશે. બરાબર. એના પછી છે ઓપન. ઓપન એટલે શું તો કે ઓલરેડી તમારી જો કોઈ ફાઇલ બનેલી હોય અને તમારે એને ઓપન કરવી છે તો એ તમે કઈ રીતના કરાવી શકશો એ આપણે જોઈએ. સૌથી પહેલાં આપણે કોઈ પણ એક ફાઇલ બનાવી લઈએ. જેમ કે હું ફાઇલ બનાવું છું એની અંદર લખું છું કોમ્પ્યુટર એજ્યુકેશન. હવે આ ફાઇલને મારે સેવ કરાવી છે તો એના માટે હું શું કરીશ તો કે ફાઇલની અંદર જઈ સેવ. સેવની તમને અહીંયા શોર્ટકટ કી પણ આપેલી છે કે કંટ્રોલ સાથે એસ. બરાબર. હવે જેવું હું અહીંયા સેવ ઉપર ક્લિક કરીશ એટલે તમને અહીંયા લોકેશન પૂછશે કે તમારે કયા લોકેશનમાં ફાઇલને સેવ કરવી છે. તો અત્યારે હું ધીસ પીસીની અંદર ડોક્યુમેન્ટની અંદર મારી ફાઇલ છે એ સેવ કરાવી દઉં છું. હવે અહીંયા તમને છે ને .txt એવું બતાવે છે. હવે .txt શું છે? .txt છે એ શું છે તો કે આપણી ફાઇલનું એક્સટેન્શન. હવે એક્સટેન્શન કોને કહેવાય તો કે એ ફાઇલ છે તમારી શેનાથી ઓળખાશે કે નોટપેડની ફાઇલ છે કે વર્ડની ફાઇલ છે કે એક્સેલની ફાઇલ છે. બરાબર. હવે અત્યારે હું અહીંયા મારી ફાઇલનું નામ આપી દઉં છું ABC અને હું એને શું કરાવી દઈશ તો કે સેવ. જેવું સેવ કરાવીશ એટલે અહીંયા તમને જો હવે ટાઇટલ બારમાં ફાઇલનું નામ બતાવશે. એ ફાઇલનું નામ છે એ શું છે હવે તમારું બની ગયું છે તો કે ABC. બરાબર. હવે મારે સપોઝ ન્યૂ પેજ લેવું છે તો હું અહીંયાથી શું કરીશ ન્યૂ. હવે આપણે જે ફાઇલ બનાવી છે એને ઓપન કરાવી. ઓપન એટલે શું થશે તો કે કોઈ પણ ઓલરેડી તમે કોઈ ફાઇલ બનાવી હોય તો એને સિલેક્ટ કરી હું અહીંયા શું આપીશ તો કે ઓપન. એટલે આ છે મારી ફાઇલ શું થશે તો કે અહીંયા ઓપન થઈ જશે. ઓકે. એના પછીનો ઓપ્શન છે સેવ એઝ. હવે સેવ અને સેવ એઝમાં શું ડિફરન્સ છે? સેવ એટલે શું થશે તો કે ઓલરેડી તમે જે આ ફાઇલ બનાવેલી છે એની અંદર હું કાંઈ પણ ચેન્જીસ કરીશ તો શું થશે તો કે હવે જો હું અહીંયાથી એને સેવ આપીશ તો એ ફાઇલ છે તમારી ABC નામની ફાઇલની અંદર જ સેવ થશે. પણ મારે એવું કંઈ કરવું છે કે સપોઝ આ મારી ફાઇલ છે એમાં હું કાંઈ પણ ચેન્જીસ કરાવું છું. આપણે આને સિલેક્ટ કરી અને હું કોપી કરાવી લઉં. બરાબર. હવે ઓલરેડી મારી ફાઇલ એક હતી એની અંદર હું લાસ્ટમાં કંઈ પણ ચેન્જીસ કરું છું. હવે ચેન્જીસ થયેલી જે ફાઇલ છે એને મારે સેવ કરીને રાખવી હોય અલગ નામેથી તો હું શું આપીશ અહીંયાથી સેવ એઝ. સેવ એઝ ઉપર જેવું ક્લિક કરીશ એટલે તમને ફરીથી અહીંયા સેવ માટેનો ઓપ્શન બતાવશે. એમાં હું ફાઇલનું નામ આપી દઉં છું DEF અને આપણે એને સેવ કરાવી લઈશું. હવે આપણે બંને ફાઇલ ઓપન કરીને જોઈએ. સૌથી પહેલાં હું અહીંયા ઓપન ઉપર ક્લિક કરી ABC નામની ફાઇલ છે એને સિલેક્ટ કરી અને ઓપન કરાવું છું. એટલે એની અંદર તમને શું મળશે તો કે તમે જે ફાઇલ લાસ્ટમાં બનાવેલી હતી એમાં ને એમાં હવે મેં જે ચેન્જીસ કરેલા છે એ ફરીથી મારે જોવા હોય તો ઓપનમાં જઈ DEF ફાઇલને હું ઓપન કરાવીશ. એટલે શું થશે તો કે લાસ્ટમાં તમે જે પણ ચેન્જીસ કરેલા છે એ ફાઇલ છે એ તમારી અલગ બનીને આવી જશે. ઓકે. એના પછી છે પેજ સેટઅપ. પેજ સેટઅપ શેના માટે યુઝ થશે તો સાઇઝ એટલે શું થશે તો કે તમારે પેપરની સાઇઝ કઈ રીતની રાખવી છે. બરાબર. તો એમાં જનરલી તમને ઘણી બધી સાઇઝ અહીંયા આપતા હોય છે. જેમ કે મારે A4 જોઈએ છે તો હું અહીંયાથી શું સિલેક્ટ કરીશ તો કે A4. તો તમારું પેપર છે તમને એવી રીતનું બતાવશે. ઓકે. પછી છે ઓરિએન્ટેશન. ઓરિએન્ટેશન એટલે શું તો કે ઊભું પેજ જોઈએ છે કે તમારે આડું પેજ જોઈએ છે. બરાબર. ઊભું પેજ જોતું હોય તો એને કહેવાશે પોર્ટ્રેટ અને લેન્ડસ્કેપ જોતું હોય તો એને કહેવાશે આડું પેજ. એના પછી છે માર્જિન. માર્જિન એટલે શું થશે તો કે તમને અહીંયા જે ડોટેડ એરિયા બતાવે છે. બરાબર. આ ડોટેડ એરિયાની બહાર તમને જે વ્હાઇટ એરિયા બતાવે છે એને શું કહેવાશે માર્જિન. માર્જિનની બહાર તમે કોઈ પણ લખાણ નહીં કરાવી શકો. જેમ કે તમારે એમાં કંઈ પણ ચેન્જીસ કરવા છે તો તમે એને અહીંયાથી ચેન્જીસ પણ કરાવી શકો. જેમ કે હું 2 લખીશ તો અહીંયા તમને એટલું માર્જિન છોડીને આપશે. બરાબર. ટોપમાં જોતું હોય બોટમમાં જોતું હોય તમે સેટ કરાવી શકો. હેડર અને ફૂટર એટલે શું થશે તો કે માર્જિનની બહાર તમારે કોઈ પણ હેડર આપવું છે
ફૂટર એટલે શું થશે તો કે માર્જિનની બહાર તમારે કોઈ ફૂટર આપવું હોય એના માટે. ઓકે, એના પછી છે પ્રિન્ટ. નોટપેડની અંદરથી તમારે કોઈ પણ પ્રિન્ટ કે કાઢવી હોય તો તમે પ્રિન્ટના સેટઅપ અહીંયાથી કરાવી શકો. એક્ઝિટ. એક્ઝિટ એટલે શું થશે તો કે એપ્લિકેશન છે એને તમારે બંધ કરવી હોય તો એના માટે તમે એક્ઝિટનો યુઝ કરાવી શકો. બરાબર. ચલો, એના પછી છે એડિટ મેનુ. એડિટ મેનુની અંદર સૌથી પહેલાં છે અનડુ. હવે અનડુ શેના માટે યુઝ થશે તો કે કોઈ પણ તમે લાસ્ટમાં ચેન્જીસ કરેલા છે, જેમ કે હું કાંઈ પણ અત્યારે ચેન્જીસ કરું છું એને મારે ફરીથી એક સ્ટેપ પાછળ જવા દેવું છે તો હું અહીંયાથી શું આપીશ, અનડુ. અનડુ તમારું શું કામ કરશે તો કે તમને એક સ્ટેપ પાછળ લઈ જશે. બરાબર. એના પછી છે કટ. કટ એટલે શું તો કે જેમ કે મારે આ લાઈન અહીંયા નથી જોતી તો હું શું કરીશ, એને અહીંયાથી કટ કરી નાખીશ. બરાબર. શોર્ટકટ કીની મદદથી પણ તમે કરાવી શકો અથવા તો તમે અહીંયાથી પણ કરાવી શકો. સૌથી પહેલાં કટ કરવા માટે આપણે શું કરશું તો કે લાઇનને સિલેક્ટ કરી અહીંયાથી કટ. કટ કરી પછી મારે શું કરવું છે તો કે જ્યાં જોઈએ છે ત્યાં હું એને પેસ્ટ કરાવી શકીશ. ઓકે. પછી છે કોપી. કોપી એટલે શું તો કે એક કરતાં વધારે લખાણ છે તમારે એક કરતાં વધારે વખત જોતું હોય તો હું એને શું કરાવી દઈશ તો કે કોપી. પહેલાં સિલેક્ટ કરી આપણે શું સિલેક્ટ કરશું અહીંયાથી કોપી. હવે કોપી કરેલી ફાઇલ તમે ગમે એટલી વખત પેસ્ટ કરશો તો તમે પેસ્ટ કરાવી શકશો. બરાબર. એક વખત કોપી કરેલું તમે ઘણી બધી વખત પેસ્ટ કરાવી શકશો. ચલો, હવે એના પછી છે આપણે ડિલીટ. ડિલીટ શેના માટે યુઝ થશે તો કે જેમ કે કોઈ લાઈન મારે જોતી જ નથી તો હું શું કરીશ, એને સિલેક્ટ કરીને અહીંયાથી ડિલીટ. ઓકે. એના પછી છે ફાઇન્ડ. ફાઇન્ડ એટલે શું થશે તો કે જેમ કે આ આખા ડોક્યુમેન્ટની અંદરથી મારે કોઈ પર્ટિક્યુલર વર્ડ અથવા તો સ્પેલિંગ મારે ફાઇન્ડ કરાવવું છે તો એના માટે મારે શું કરવું પડશે તો કે ફાઇન્ડ. સૌથી પહેલાં આપણે શું કરશું તો કે ફાઇન્ડમાં જઈ અહીંયાથી તમારે જે વર્ડ ફાઇન્ડ કરાવો છે હું એને લખી નાખીશ. જેમ કે હું લખું છું કે કોમ, જેટલી જેટલી જગ્યાએ લખેલું હોય એ મને ફાઇન્ડ કરીને આપો. હવે નોટપેડની અંદર છે ને તમને અહીંયા ડિરેક્શન આપે છે કે તમારે ડાઉન સાઈડ ફાઇન્ડ કરાવવું છે કે અપ સાઈડ. જો ડાઉન ઉપર સિલેક્ટ કરી અને અહીંયાથી હું ફાઇન્ડ નેક્સ્ટ આપતી જઈશ તો જેટલી જેટલી જગ્યાએ કોમ લખેલું હશે બધી જગ્યાએ તમને હાઇલાઇટ કરીને આપશે. ઓકે. પછી ફાઇન્ડ જેવું કમ્પ્લીટ થઈ જશે એટલે તમને કેન નોટ ફાઇન્ડનો ઓપ્શન તમને અહીંયા બતાવશે. હવે મારે અપ સાઈડ કરવું છે તો હું અહીંયાથી અપ ઉપર ક્લિક કરી ફાઇન્ડ નેક્સ્ટ, ફાઇન્ડ નેક્સ્ટ. બરાબર. એના પછી છે ફાઇન્ડ નેક્સ્ટ. ફાઇન્ડ નેક્સ્ટથી શું થશે તો કે લાસ્ટમાં તમે જે ફાઇન્ડ કરેલું છે એના પછીનું તમને ફાઇન્ડ કરીને આપશે. પછી છે રિપ્લેસ. રિપ્લેસ એટલે શું થશે તો કે જેમ કે મારે એવું કરવું છે કે જેટલી જેટલી જગ્યાએ કોમ લખેલું છે બધી જગ્યાએ મારે બીજો વર્ડ લખીને આપવો છે તો એના માટે તમે શું કરશો તો કે રિપ્લેસ. હવે જેવું તમે રિપ્લેસ કરશો, જેમ કે મારે અહીંયા કોમ લખેલું છે ત્યાં બધી જગ્યાએ મારે એબીસી લખેલું જોઈએ છે. બરાબર. જો એક વર્ડ ઉપર રિપ્લેસ કરીશ તો ખાલી એક જ વર્ડ રિપ્લેસ થશે. એની જગ્યાએ હું રિપ્લેસ ઓલ કરીશ તો જેટલી જેટલી જગ્યાએ કોમ લખેલા હતા ત્યાં બધા તમને એબીસી લખીને બતાવશે. બરાબર. એના પછી છે સિલેક્ટ ઓલ. સિલેક્ટ ઓલ એની શોર્ટકટ કી છે કંટ્રોલ એ. સિલેક્ટ ઓલ એટલે શું થશે તો કે બધું લખાણ તમારે એક સાથે સિલેક્ટ કરવું હોય તો તમે સિલેક્ટ ઓલનો યુઝ કરાવી શકો. બરાબર. ટાઈમ અને ડેટ. જો તમારે આજની ડેટ અને ટાઈમને જોતું હોય તો તમે અહીંયાથી ટાઈમ અને ડેટ ઉપર ક્લિક કરશો એટલે તમને આજની ડેટ અને ટાઈમ પણ બતાવશે. એની શોર્ટકટ કી છે F5. ઓકે. ચલો, એના પછી આપણે જોવાનું છે ફોર્મેટ મેનુ. ફોર્મેટ મેનુની અંદર સૌથી પહેલાં છે વર્ડ રેપ. વર્ડ રેપ શું કરશે, અત્યારે જો વર્ડ રેપ ઉપર ટીક છે, હવે હું એને ટીક કાઢી નાખીશ તો શું થશે તો કે તમારી લાઈન છે આવી રીતના આમ જાતી જશે. બરાબર. હું કાંઈ પણ લખાણ કરીશ તો એ પાછળની તરફ જ આમ જાતું જશે. મારે એને બંધ કરવું હોય તો એના માટે હું શું કરીશ, અહીંયાથી વર્ડ રેપ ઉપર ટીક રાખીશ. ટીક રાખીશ એટલે શું થશે તો કે ઓટોમેટિક હું જેવું લખાણ કરીશ એટલે શું થશે તો કે જો લાઈન જ્યાંથી પૂરી થશે ને એટલે નીચે આવી જશે. બરાબર. હવે આ ફેસિલિટી તમારે જોતી હોય તો તમારે શું કરવું પડે તો કે વર્ડ રેપને ચાલુ રાખવું પડે. બરાબર. એના પછી છે ફોન્ટ. ફોન્ટ એટલે શું થશે તો કે લખાણ છે એની સ્ટાઇલ તમારે આપવી હોય તો એના માટે હું શેમાં જઈશ તો કે ફોન્ટની અંદર. ફોન્ટની અંદર અહીંયા તમને ફોન્ટ ચૂઝ કરવા માટેનો ઓપ્શન આપેલા છે. બરાબર. એ તમે અહીંયાથી પણ સિલેક્ટ કરીને કરાવી શકો
અથવા તો તમે ડાયરેક્ટ અહીંયા લખશો, જેમ કે મારે ટાઈમ્સ ન્યૂ રોમન જોઈએ છે, તો એના ઉપર ટિક કરીશ. પછી તમારે કયા ટાઈપના જોઈએ છે, અહીંયા તમને એની સેમ્પલ પણ બતાવે છે. ઇટાલિક જોઈએ છે, બોલ્ડ જોઈએ છે, બોલ્ડ ઇટાલિક જોઈએ છે, બરાબર. સપોઝ અત્યારે મારે રેગ્યુલર જોઈએ છે, તો હું રેગ્યુલર ઉપર ટિક રાખીશ. ફોન્ટની સાઇઝ તમારે કઈ જોઈએ છે, કોઈ સાઇઝ તમારે નવી જોતી હોય, જેમ કે મારે 30 છે, આમાં નથી બતાવતા, તો હું અહીંયાથી 30 લખાવી પણ શકીશ, બરાબર. ઓકે આપી દો. એટલે શું થશે તો કે તમારા ફોન્ટ છે એવી રીતના ચેન્જ થઈ જશે. ઓકે. એના પછી છે વ્યૂ મેનુ. વ્યૂ મેનુમાં છે સ્ટેટસ બાર. મેં તમને કીધું હતું કે સ્ટેટસ બાર છે નોટપેડની અંદર આપણે ઓન કરાવવો પડશે. સ્ટેટસ બાર અત્યારે ડિસેબલ છે. એ ક્યારે ઓન થશે તો કે ફોર્મેટની અંદરથી જ્યારે હું વર્ડ રેપ કાઢી નાખીશ, અને હવે હું અહીંયા તમે જોઈ શકશો કે તમને અહીંયા સ્ટેટસ બાર બતાવશે. જે હું સ્ટેટસ બાર ઉપર ક્લિક કરીશ એટલે તમને નીચે જો અહીંયા આખું સ્ટેટસ બાર બતાવે છે, બરાબર. ફરીથી હું વર્ડ રેપ ઓન કરીશ એટલે શું થશે તો કે તમારું સ્ટેટસ બાર છે એ ડિસેબલ થઈ જશે. ચાલો એના પછી છે હેલ્પ. હેલ્પ મેનુ શેના માટે યુઝ થશે તો કે વ્યૂ હેલ્પની અંદર તમારે નોટપેડ વિશે કોઈ પણ હેલ્પ જોતી હોય તો તમે ઓનલાઈન લઈ શકો, બરાબર. પછી છે અબાઉટ નોટપેડ. તમારે કોઈ ઇન્ફોર્મેશન જોતી હોય તો એ પણ તમે અહીંયાથી લઈ શકો, બરાબર. ચલો, આઈ હોપ કે તમને નોટપેડના બધા મેનુ છે હવે ક્લિયર થઈ ગયા હશે, બરાબર. જો વિડીયો ગમતો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.